गुड मॉर्निंग स्टूडेंट्स, श्री सारस्वत विद्यालय अंदर आप सबनों हार्दिक स्वागत है। हूँ छू कुलदीप टंडेल ने अपने फिजिक्स सब्जेक्ट अभ्यास कर रहा है। तो चैप्टर नंबर 2 ना एमसीक्यू सॉल्व करी और साथ साथ इन्हें रिलेटेड क्या एमसीक्यू पूछाई सके आने ये टॉपिक कोनी साथ रिलेट कर से ये जोईए। तो पहला प्रश्न है, 2√2m मीटर बाजुओं वाला एक चौरस बधा शिरोबिंदु पर 1 माइक्रोकूलम वीजभार मुकेल है। आ चौरसना विकर्णों छेद बिंदु पास वीज स्थितिमान मूल्य केटलू हसे? तो एक चौरस है इन्हें बधा शिरोबिंदु पर सामान विद्युतभार मुकेल है। विकर्णों छेद बिंदु एट अहीं आग स्थितिमान केटलू हसे? तो आ दरेक विद्युतभार एनाथी सरखा अंतरे हसे। आ बिंदुए स्थितिमान ए बधाने कारणे उद्भवता स्थितिमान जेटलू हशे? बधा विद्युतभारना मूल्य सामान तेमना अंतर सामान एटले स्थितिमान थशे KQ/R। तो आर केटलू आवशे? तो पहला आर खबर होवी जोईए आपणने। तो चौरसनी बाजूनी लंबाई छे 2√2 अने आ पण थशे 2√2। तो आ काटकोण त्रिकोण ध्यानमां लो, एमां आ लंबाई थशे 2R, आ थशे 2√2 अने आ थशे 2√2। तो 2R નો વર્ગ એટલે 4R² બરાબર આનો વર્ગ એટલે 4 × 2 = 8 પ્લસ આનો વર્ગ એટલે 4 × 2 = 8, આટલું થશે 16। તો R² બરાબર શું થયું? 4। તો R બરાબર શું થશે? 2 મીટર। એ આ 2 મીટર છે। હવે સ્થિતિમાન બધાના કારણે અહીંયા હશે એટલે કુલ સ્થિતિમાન બધાનો સરવાળો થશે એટલે બધાનો સ્થિતિમાન સરખું હશે એટલે 4 ગણો થશે। તો 4K = 9 × 10⁻⁹ ક્યુ કેટલું આપ્યું છે? 10⁻⁶ કુલમ અને આર કેટલું? 2 મીટર। તો 2 × 4 9 × 2 = 18 18 × 10⁻³ 9 - 6 એટલે 3 ઘાત એટલે 1800 વોટ 1000 વોલ્ટ થાય એટલે 18 × 10³ વોલ્ટ આ જવાબમાં આવશે। બીજો પ્રશ્ન, એક વિસ્તારમાં નિયમિત વિદ્યુત ક્ષેત્ર એક્સ દિશામાં પ્રવર્તે છે, તેમાં PQR બિંદુના યામ એટલે PQR બિંદુઓ ક્યાં આવેલા છે જુઓ। तो पी ना याम छे 0 0 एटले उगम बिंदु पर छे। क्यू ना याम छे 2 0 अने आर ना याम छे 0 2 2 0 2 अहीं आवशे एटले आर अहीं आवशे अने 2 0 एक्स अक्ष पर आवशे। हवे विद्युत क्षेत्र आ दिशामां छे एक्स दिशामां, तो आ बिंदुओ पासेना स्थितिमानो नीचेनामांथी कयो साचो विकल्प छे? तो एक वस्तु याद रखो कि विद्युत क्षेत्र की दिशा में आग बढ़ता स्थितिमान घटे छे। स्थितिमान शू थाय? घटे छे। तमे जेम आग जसो आम तेम स्थितिमान घटसे, तेम स्थितिमान शू थशे? घटसे। तो अहीं आगे तमे जुओ आ पी अने आर ए एक ज अंतरे कहवाय, जेम आम वधो तेम स्थितिमान घटे, आ बने एक स्थाने कहवाय एटले VP बराबर VR थशे। अने आगळ जाओ तेम घटे एटले अहींनो स्थितिमान ओछू हशे एटले आ बेनो स्थितिमान वधारे एटले आ ऑप्शन आवशे VP = VQ अने VP = VR अने हवे आनी अंदर थोड़ी मिस्टेक छे एवुं लागे छे। VP અને VR નો સ્થિતિમાન સમાન થશે પરંતુ એવો ઓપ્શન છે, યસ પહેલો ઓપ્શન, અને VP is greater than VQ તો પહેલો ઓપ્શન આપણો જવાબ આવશે। એટલે યાદ રાખજો, વિદ્યુત સ્થિતિ ક્ષેત્રની દિશામાં આગળ વધશો તો વિદ્યુત સ્થિતિમાનમાં શું થશે? ઘટાડો થશે। નેક્સ્ટ, સમાન વિદ્યુત ક્ષેત્ર ઈને સમાંતર P વિદ્યુત ડાયપોલ મોમેન્ટ ધરાવતા વિદ્યુત ડાયપોલને વિદ્યુત ક્ષેત્રમાં 180 ડિગ્રીનું ભ્રમણ કરાવતા કરતું કાર્ય। एना माटे आपणे पहेलो टॉपिक जोईए, डायपोल नी स्थिति ऊर्जा। विद्युत क्षेत्र में डायपोल नी स्थिति ऊर्जा, तो डायपोल नी स्थिति ऊर्जा नुं सूत्र छे -P cos θ, -P.E अथवा तो -PE cos θ। हवे जो पी अने ई वच्चेनो खूणो 0 होय तो स्थिति ऊर्जा केटली थाय? -P cos 0 1 થાય એટલે આ સ્થિતિ ઊર્જા ન્યૂનતમ કહેવાય। કેવી કહેવાય? ન્યૂનતમ। અને વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર શું આવે? PE sin θ। થીટા 0 હોય તો ટોર્ક કેટલું લાગે એના ઉપર?
पीई साइन जीरो शू थे जीरो एट जीरो टॉर्क लगे टॉर्क नहीं लगत एट संतुलन में ऊर्जा न्यूनतम होवा स्थायी अवस्था कहवाय जयरे थीटा बराबर जीरो हो तेरे कहवाय महत्तम स्थायी संतुलन શું કહેવાય એને મહત્તમ સ્થાયી સંતુલન એ સ્થાયી સંતુલન કીધું હોય તો થીટા તમારે શું લેવાનું પી અને ઈ વચ્ચેનો ખૂણો ઝીરો સંતુલન એટલે ટોર્ક ઝીરો અને સ્થાયી એટલે ઉર્જા ન્યૂનતમ જો થીટા બરાબર પાઈ હોય તો ઉર્જા થાય માઇનસ પી કોસ પાઈ માઇનસ વન એટલે માઇનસ માઇનસ પ્લસ પી એટલે આ ઉર્જા મહત્તમ થઈ કહેવાય ટોર્ક શું થશે એમાં કિસ્સામાં પણ ઝીરો થશે એટલે ટોર્ક ઝીરો એટલે સંતુલન અને મહત્તમ સ્થિતિ ઉર્જા એટલે અસ્થાયી એટલે આને કહેવાય મહત્તમ અસ્થાયી સંતુલિત અવસ્થા તો આ એક્ઝામ માટે ખૂબ જ અગત્યનો ટોપિક હવે ડાયપોલને થીટા વન ખૂણેથી થીટા ટુ ખૂણે ફેરવતા થતું કાર્ય બરાબર શું થશે સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર અંતિમ માઇનસ પ્રારંભિક તો અંતિમ ઉર્જા માઇનસ પી કોસ થીટા એફ અને માઇનસ માઇનસ પ્લસ પી કોસ થીટા આઈ તો ડાયપોલને અમુક ખૂણે ફેરવતા થતું કાર્ય શું આવશે પી કોસ થીટા આઈ માઇનસ કોસ થીટા એફ હવે આ પ્રશ્નની અંદર કીધું છે કે ડાયપોલને 180 ડિગ્રી જેટલું ભ્રમણ આપવાનું એટલે શરૂઆતમાં ખૂણો ઝીરો અને ત્યાંથી ભ્રમણ આપીએ ક્યાં લઈ જઈએ 180 તો કરેલું કાર્ય કેટલું થશે તો પીઈ કોસ ઝીરો માઇનસ કોસ 180 કોસ ઝીરો શું થશે તો કોસ ઝીરો વન થશે કોસ ઝીરો શું થશે વન અને કોસ 180 શું થશે તો કોસ 180 માઇનસ વન થશે તો માઇનસ માઇનસ પ્લસ વન વન પ્લસ વન ટુ એટલે ટુ પીઈ જવાબ આવશે એટલે 180 ડિગ્રીનું ભ્રમણ આપતા થતું કાર્ય આવશે ટુ પીઈ આ ટોપિક ખૂબ જ અગત્યનો વિદ્યુત ડાયપોલની અક્ષ પરના અને વિષુવરેખા પરના કોઈપણ બિંદુ પાસે સ્થિતિમાન કેવું હશે તો ડાયપોલ વડે ઉદ્ભવતા સ્થિતિમાનનું સૂત્ર આપણને યાદ હોવું જોઈએ કેપી કોસ થીટા બાય આર સ્ક્વેર તો પહેલું અક્ષ પર જો અક્ષ પરનું બિંદુ લઈએ એટલે આ ડાયપોલ હોય પ્લસ ક્યુ માઇનસ ક્યુ અક્ષ પરનું બિંદુ એટલે અહીંયા ક્યાં પણ લઈએ અહીંયા લઈએ તો પી અને આર વચ્ચેનો ખૂણો થશે પી કઈ દિશામાં માઇનસથી પ્લસ એટલે આ દિશામાં પી થશે હવે તમે અહીંયા બિંદુ લો એટલે એનો સ્થાન સદિસ આ દિશામાં થાય તો બે વચ્ચેનો ખૂણો પાઈ થાય બરાબર અને જો બિંદુ અહીંયા લો તો આર આ દિશામાં એટલે પી અને આર એક દિશામાં થાય એટલે અક્ષ પર આવેલું બિંદુ માટે ઝીરો થીટા બરાબર ઝીરો થાય ઝીરો અથવા તો પાય ઝીરો અથવા શું થાય પાય તો ત્યાં સ્થિતિમાન શું મળશે ઝીરો હોય તો કેપી કોસ ઝીરો કોસ ઝીરો વન થાય એટલે કેપી બાય આર સ્ક્વેર એટલે કેપી બાય આર સ્ક્વેર સ્થિતિમાન મળશે મૂલ્ય અક્ષ પર આટલું હશે બીજું વિષુવરેખા પર વિષુવરેખા એટલે ડાયપોલના મધ્યબિંદુમાંથી પસાર થતી અને અક્ષને લંબ રેખા આ રેખા પર બિંદુ આવેલું હોય તો આર આ દિશામાં થાય પી આ દિશામાં એટલે બે વચ્ચેનો ખૂણો 90 તો થીટા બરાબર શું લઈશું 90 ડિગ્રી તો કેપી કોસ 90 કોસ 90 શું થશે ઝીરો એટલે વિષુવરેખા પર સ્થિતિમાન શું આવશે ઝીરો તો આપણો ઓપ્શન શું આવશે વિષુવરેખા પર ઝીરો અને અક્ષ પર નોન ઝીરો એટલે ડી ઓપ્શન આવશે એના પછી આર વન અને આર ટુ ત્રિજ્યાવાળા ધાતુના પોલા ગોળાઓ પર સમાન વિદ્યુત ભાર આવેલા છે એટલે ગોળા એટલે કવચ પોલો ગોળો એટલે કવચ અથવા તો ધાતુનો ગોળો કીધો હોય તો પણ એ કવચ તરીકે જ વર્તે કારણ કે ધાતુ એટલે સુવાહક સુવાહક ગોળા પર વિદ્યુત ભાર મૂકો તો સપાટી પર જ જાય તો આના માટે સ્થિતિમાનનું સૂત્ર અલગ અલગ સ્થાને શોધીએ ધારો કે એની ત્રિજ્યા આર હોય તો અંદરના વિસ્તારમાં અંદર અને સપાટી પર સ્થિતિમાન સરખું હોય અને તેથી કેટલું હોય કે ક્યુ બાય આર જેટલું હોય સપાટી પર જેટલું હોય એટલું જ અંદર બધે હોય અને બહારના વિસ્તારની વાત કરીએ એટલે ગોળાની બહાર અહીંયા આગળ આર અત્યારે આવેલા બિંદુએ સ્થિતિમાન કેટલું હોય તો કે ક્યુ બાય આર જેટલું હોય એટલે એ સ્થિતિમાન આરના વ્યસ્ત પ્રમાણમાં હોય એટલે આલેખ દોરો તો આ પ્રમાણેનો આલેખ આવે કે સપાટી સુધી સ્થિતિમાન અચળ રહે કેટલું રહે કે ક્યુ બાય આર અને પછી તે અંતર સાથે ઘટે એટલે આ પ્રમાણેનો ગ્રાફ આવે ગ્રાફ પણ પૂછાઈ શકે આને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો આટલી વસ્તુ ધ્યાનમાં હોવી જોઈએ બહાર સ્થિતિમાન કે ક્યુ બાય સ્મોલ આર આર સાથે ઘટે અંતર સાથે અને અંદરથી અચળ રહે કેટલું હોય સપાટી જેટલું જ હોય આ ખૂબ અગત્યનું
तो बे गोड़ा ऊपर समान विद्युत भार आवेला छे, विद्युत भार समान छे अने त्रिज्या r1 आटलू छे, तो विद्युत स्थितिमान r ना व्यस्त प्रमाणमां छे त्रिज्याना, बराबर, कारण के विद्युत तो તેમના विद्युत स्थितिमानो गुणोत्तर तो v1 / v2 करिए तो શું થશે r2 / r1 એટલે ત્રિજ્યા સ્મોલ r આપી છે એટલે સ્મોલ r2 / સ્મોલ r1 આ જવાબ થશે। કોઈ ખાસ પ્રશ્ન નથી પૂછ્યો। बी बाजू वाला समघन ना दरेक खूणा पर माइनस क्यू विद्युत भार मुकेल छे तो केंद्र पर क्यू विद्युत वीजभार पासे स्थिति ऊर्जा केटली हशे। कोई पण तंत्रनी स्थिति ऊर्जा विद्युत भार ना तंत्रनी स्थिति ऊर्जा शोधवी एटले पेर बनावानी, तो आ एक समघन छे एना दरेक सिंधु शिरोबिंदु पर माइनस क्यू विद्युत भार छे। टोटल विद्युत भार आठ हशे। मध्य में मुकेलो छे प्लस क्यू विद्युत भार तो तंत्रनी स्थिति ऊर्जा। हवे आनी पेर बनावो शू कीधु छे प्लस क्यू विद्युत भार पासे स्थिति मान हशे, स्थिति ऊर्जा नहीं, आमा एक भूल होई सके। अहींया आगळ स्थिति मान अथवा तो केन्द्र पासे रहेला प्लस क्यू विद्युत भार पासे स्थिति मान पूछ्यु हशे, तो અહીંયા આગળ સ્થિતિમાન કોના કારણે હશે, બધાના કારણે હશે, તો કેટલા વિદ્યુત ભાર છે 8 એટલે સ્થિતિમાન થશે 8 વખત k q / r, તો k બરાબર થશે 1 / 4 pi epsilon not q। હવે r શોધવાનું રહ્યો, r શું છે તો વિદ્યુત ભાર થી આ કેન્દ્રનું અંતર, તો આ વિદ્યુત ભાર કોઈ પણ વિદ્યુત ભાર થી કેન્દ્રનું અંતર સરખું થશે કારણ કે આ સમઘનનું કેન્દ્ર છે, તો એને કેવી રીતે શોધશું, તો પહેલા એના માટે थ्री डायमेंशन में थोड़ा विचारव पड़े। तुम्हारे धारो कि समघन की लंबाई है एल, समघन की लंबाई कई आपी है बी बाजूवाला एट बी आपी है, आ बी है, आ बी है, हमें नीचे तमने काटकोण त्रिकोण दिखाय छे तो आ विकर्ण थशे, तो नीचे जो आ काटकोण त्रिकोण है एमां कर्ण है, तो कर्णनो कर्ण बराबर शुं थशे बाकी बे बाजू वर्गनो सरवाळो एटले बी स्क्वेर प्लस बी स्क्वेर टू बी स्क्वेर एनुं वर्गमूळ एटले रूट टू बी, एनुं माप थशे रूट टू बी। नीचे जे आ चौरस छे एमां काटकोण त्रिकोण ऊपर थी आ विकर्णनुं माप आपणे काढ्युं रूट टू बी। हवे आनुं माप रूट टू बी हशे तो एनुं अर्धुं केटलुं थशे, एटले अहींयाथी अहींयानुं माप खाली राखीए तो केटलुं थशे रूट टू बी बाय टू, एटले बी बाय रूट टू थशे, एटले आनुं माप थशे बी बाय रूट। हवे અહીંયાથી આ રેખા દોરી અને આ કાટકોણ ત્રિકોણ થશે અને આ માપ વિદ્યુત ભારનું આર આપણે શોધવાનું છે। હવે આ માપ કેટલું થશે તો આખી બાજુની લંબાઈ બી, તો આગળ થશે બી બાય ટુ, તો આ બે બાજુનું માપ મળ્યું, ત્રીજી બાજુનું શોધવાનું કાટકોણ ત્રિકોણમાં, તો આર સ્ક્વેર બરાબર બી બાય ટુનો વર્ગ એટલે બી સ્ક્વેર બાય ફોર અને બી બાય રૂટ ટુનો વર્ગ એટલે બી સ્ક્વેર બાય ટુ, તો લસાઅ થશે ફોર બી સ્ક્વેર પ્લસ ટુ બી સ્ક્વેર એટલે થ્રી બી સ્ક્વેર બાય ફોર, તો એનું વર્ગમૂળ શું થશે રૂટ ટુ બાય ટુ બી रूट थ्री बाय टू बी। हवे आ अंतर आपने मड़ी गयू तो आ केन्द्र आग रहे विद्युत भार आग स्थितिमान आ बधा विद्युत भारों ने कारण हे तो केटलू हे एट टाइम्स के माइनस क्यू बाय आर आटलू हे, के बराबर मूकिए वन बाय फोर पाय एप्सिलन नॉट माइनस क्यू डिवाइड बाय आर बराबर आपने शोधियो रूट टू बी बाय टू, तो बे दू चार थे तो आ थे चार दू आठ थे पहला तो ने बे ऊपर जैसे बे दू चार तो फोर माइनस फोर क्यू डिवाइड बाय रूट थ्री पाय एप्सिलन नॉट बी। आ केन्द्र आगे स्थिति मनाव्यू, हवे कोईपण बिंदुए रहे विद्युत भार की स्थिति ऊर्जा शू थे तो विद्युत भार और त्या आगे स्थिति मान, तो विद्युत भार केन्द्र आग के क्यू और त्या आगे स्थिति मान के माइनस फोर क्यू डिवाइड बाय रूट थ्री पाय एप्सिलन नॉट बी, तो जवाब थे माइनस फोर क्यू स्क्वेर डिवाइड बाय रूट थ्री पाय एप्सिलन नॉट बी। आ एनी स्थिति ऊर्जा जवाब आवशे एटले तमारो ऑप्शन कयो हशे आना उपरथी पहेलो ऑप्शन थशे। तो याद रखो कोईपण विद्युत भारनी स्थिति ऊर्जा तमे आ रीते पण शोधी सको, ते विद्युत भार अने ते बिंदु आगळनुं स्थितिमान।
एक विद्युतभारित कण ने 100 वोल्ट विद्युत स्थितिमान धरावता बिंदु थी 200 वोल्ट स्थितिमान धरावता बिंदु पर लावता गति ऊर्जा आटली वधे छे, एटले ऊर्जा में थतो फेरफार केटलो छे 100 जूल। तो आ कण पर विद्युतभार गति ऊर्जा में जितलो घटाड़ो थयो एटलो स्थिति ऊर्जा में वधारो थयो, स्थिति ऊर्जा में थतो फेरफार केटलो 100 जूल। तो कोईपण कणनी स्थिति ऊर्जा में थतो फेरफार बराबर थशे करेलू कार्य, करेलू कार्य के एटले लखाशे क्यू डेल्टा वी। विद्युतभार केटलो लई जवानो छे शोधवानो छे, स्थितिमान में केटलो फेरफार थयो 100 थी गया 200 एटले 100 फेरफार थयो, एटले 100 × Q बराबर स्थिति ऊर्जा में फेरफार 100 एटले क्यू बराबर केटला आवशे 1 कूलम जवाब आवशे। याद रखो करेला कार्य सूत्र आवशे कोई विद्युतभार ने V1 स्थितिमान थी V2 स्थितिमान सुधी लई जता थतो कार्य विद्युतभार नो मूल्य V2 - V1 Q ΔV, અને તે કાર્ય સ્થિતિ ઉર્જાના ફેરફાર જેટલું હશે, ગતિ ઉર્જામાં જેટલો ઘટાડો થયો એટલો સ્થિતિ ઉર્જામાં વધારો થયો, સ્થિતિ ઉર્જામાં થયેલો વધારો કેટલો આવશે, ગતિ ઉર્જામાં થયેલા ઘટાડા જેટલો, એટલે 100 જૂલ આવશે। 8મો સવાલ, જે પૃષ્ઠ પરના બધા જ બિંદુ વિદ્યુત સ્થિતિમાન સમાન હોય તે સ્થિતિ તે પૃષ્ઠને શું કહેવાય, સમસ્થિતિમાન પૃષ્ઠ। સમસ્થિતિમાન પૃષ્ઠ માટે અમુક વસ્તુઓ યાદ રાખવાની છે, બિંદુવત વિદ્યુતભાર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ આવશે આવા ગોળાઓ, સમાન વિદ્યુત ક્ષેત્ર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ આવશે આવા સમતલ જેને લંબ હશે, અને બે પ્લસ વિદ્યુતભારોના તંત્ર માટે સમસ્થિતિમાન પૃષ્ઠ આવા ગોળાઓ હશે, પ્લસ બેને આવરી લેતું કોઈ એક સમતલ પણ હશે, ડાયપોલ એટલે એક પ્લસ અને માઇનસ વિદ્યુતભારો માટે સમસ્થિતિમાન પૃષ્ઠ એ આ પ્રકારનો હશે। તો આ 1 માર્ક્સ માટે આટલું યાદ રાખવાનું। બીજી વસ્તુ, કોઈપણ સમસ્થિતિમાન પૃષ્ઠ આગળના કોઈપણ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર એ હંમેશા પૃષ્ઠને લંબ હશે, તો એના પરથી સવાલ સમસ્થિતિમાન પૃષ્ઠ પહેલો જવાબ 8મો। 9મો, સમસ્થિતિમાન પૃષ્ઠ પરના કોઈપણ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ પૃષ્ઠને લંબ હોય એટલે બીજો જવાબ, અત્યારે જ મેં તમને કીધું। નેક્સ્ટ, હવે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ કંઈક આવા પ્રકારનો આવે છે, આ એક ટોપિક પણ આપણે યાદ રાખશું, -ΔV/ΔxiCap +ΔV/ΔyjCap +ΔV/ΔzkCap। હવે સવાલ એના ઉપરથી આવા આવે કે વિદ્યુત સ્થિતિમાન આ રીતે અપાય છે 2xy + 5x²z + 6yz², તો 1 1 1 આગળ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એનું મૂલ્ય કેટલું, આવી રીતે સવાલ આવશે। તો શું કરશું આપણે, તો પહેલાં વિદ્યુત ક્ષેત્ર શોધીએ કેવી રીતે, તો પહેલું પદ બતાવે કે વિદ્યુત સ્થિતિમાનના સૂત્રનું એક્સની સાપેક્ષે વિકલન કરો એટલે વાયને અચળ, તો 2y અચળ એક્સનું વિકલન શું થશે 1 થશે, પછી આ પદનું કરીએ તો 5z અચળ x² નું શું થશે 2x થશે, આમાં x છે જ નહીં એટલે આ પદનું 0 થશે, આ લખીને લખવાનું iCap પ્લસ એનું વાયની સાપેક્ષે વિકલન કરો તો શું થશે, તો પહેલા પદમાં વાય છે એટલે એના સિવાયનું અચળ એટલે 2x અચળ વાયનું 1, બીજા પદમાં વાય નથી એટલે 0, ત્રીજા પદમાં વાય છે તો 6z² અચળ વાયનું 1, આ લખીને લખવાનું jCap પ્લસ kની સાપેક્ષમાં વિકલન કરીએ એટલે zની સાપેક્ષમાં, તો આમાં z નથી એટલે આનું વિકલન 0, આમાં ઝેડ છે તો 5z² અચળ ઝેડનું 1, આમાં 6y અચળ અને z² નું શું થશે 2z, આ લખીને લખશું kCap બરાબર છે। હવે ક્યાં આગળ પૂછ્યું છે, તો 1 1 1 આગળ, 1 1 1 આગળનો મતલબ શું થાય, x = 1 મૂકવાનું, y = 1 અને z = 1 મૂકશું, તો વિદ્યુત ક્ષેત્ર સદિશ સ્વરૂપે શું આવશે -2 × 1 = 2, 5 × 1 = 5, 2 × 1 = 2, 5 × 2 = 10, 10 + 2 = 12 એટલે 12iCap, 2 × 1 = 2, 6 × 1 = 6, 6 + 2 = 8 + 8jCap, 2 × 1 = 2, 6 × 1 = 6, 6 × 2 = 12, 5 × 1 = 5 અને 0, 12 × 5 = 17kCap। તો વિદ્યુત ક્ષેત્ર સદિશ રૂપે આવ્યું, હવે એનું મૂલ્ય પૂછ્યું છે, તો મૂલ્ય એટલે વર્ગમૂળમાં ઘટકોનો વર્ગનો સરવાળો એટલે 12 નો વર્ગ 144, 8 નો વર્ગ 64 અને 17 નો વર્ગ 289, તો 289 + 144 +
64 આનો વર્ગમૂળ કરો તો જવાબ થશે 22.29 ન્યૂટન પ્રતિ કુલમ. આ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા આવી તે બિંદુએ. હવે એવું પણ પૂછાય ઘણીવાર કે અહીં આગળ રહેલા 11 આગળ રહેલા 1 કુલમ પર લાગતું બળ, એટલે 1 કુલમ વિદ્યુતભાર પર લાગતું બળ કેટલું હશે? તો બળ બરાબર શું થાય? ક્યુ ઇન્ટુ ઈ, વિદ્યુતભાર 1 કુલમ અને વિદ્યુત ક્ષેત્ર 22.29, એટલે બળ કેટલું હશે? 22.29 કુલમ. તો આ એક ટોપિક પણ ધ્યાનમાં લેવો, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ ઉપરથી આવા દાખલાઓ પણ, આવા એમસીક્યુ પણ આવી શકે. બધા પ્રકારના એમસીક્યુ હું તમને જણાવું છું ચેપ્ટરની અંદર, બરાબર? હવે કેપેસિટર ટોપિક શરૂ થાય છે, તો કેપેસિટર માટે થોડુંક બાબતો ધ્યાનમાં રાખીએ કે કેપેસિટરના સમાંતર પ્લેટના કેપેસિટન્સના કેપેસિટન્સનું સૂત્ર એ એપ્સિલન નોટ બાય ડી, ગોળાકાર કેપેસિટર માટે કેપેસિટન્સનું સૂત્ર 4 પાય એપ્સિલન નોટ ઇન્ટુ આ. કેપેસિટન્સ એ ફક્ત પરિમાણ પર આધાર રાખે, તેના પરના વિદ્યુતભાર પર આધારિત નથી. ચલાવે છે. બીજું કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જાનું સૂત્ર ક્યુ સ્ક્વેર બાય 2C અથવા હાફ સીવી સ્ક્વેર અથવા ક્યુવી બાય 2. આટલી બાબતો ધ્યાનમાં રાખવી. બીજું કેપેસિટરમાં ડાયઇલેક્ટ્રિક પદાર્થ મૂકીએ તો એનો કેપેસિટન્સ K ગણો થાય. હવે એને રિલેટેડ બે અલગ અલગ ટોપિકો પણ આવે છે, પણ આટલી બાબતો ધ્યાનમાં રાખીને દાખલાઓ સોલ્વ કરીએ એટલે એમ આપણી પ્રેક્ટિસ થાય. તો એક સમાંતર પ્લેટ કેપેસિટરને વિદ્યુતભારિત કરેલ છે, તેમાં ડાયઇલેક્ટ્રિક સ્લેબ દાખલ કરવામાં આવે તો નીચેનામાંથી કઈ રાશિઓ અચળ રહેશે? તો જુઓ, ડાયઇલેક્ટ્રિક સ્લેબ દાખલ કરવા માટે બે રસ્તા છે. બેટરી છૂટી કરી દાખલ કરતા, એટલે આપણે પહેલાં એ કેપેસિટરને ચાર્જ કર્યું એટલે એના પર વિદ્યુતભાર આવી ગયા. હવે બેટરી ડિસ્કનેક્ટ કરી દીધી પછી વિદ્યુતભાર દાખલ ડાયઇલેક્ટ્રિક દાખલ કરો તો શું થશે? તો કેપેસિટન્સ શું થશે? તો કેપેસિટન્સ K ગણું થશે. વિદ્યુતભાર કેટલા થશે? તો બેટરી છૂટી કરી દીધી છે એટલે વિદ્યુતભાર સપ્લાય કોઈ કરતું નથી, એટલે વિદ્યુતભાર એ એટલા જ રહેશે જેટલા પહેલાં સંગ્રહ પામ્યા હતા. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો થશે? તો સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય વી, આના ઉપરથી વી ઇઝ ઇક્વલ ટુ શું થશે? ક્યુ બાય સી. તો આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ કેમાં ભાગનો થશે, વિદ્યુત ક્ષેત્ર પણ કેમાં ભાગનું થશે. અને એમાં સંગ્રહિત ઉર્જા એકલી થશે, તો ક્યુવી બાય ટુ મૂકીએ, આ સૂત્રને વાપરીએ તો ક્યુ ડેશ તો ક્યુ જ છે, વી વી બાય કે થાય, એટલે ઉર્જા પણ કેમાં ભાગની થશે. આ યાદ રાખશું. અને બેટરી જોડેલી રાખીને મૂકીએ તો શું થાય? બેટરી જોડેલી રાખીએ પછી ડાયઇલેક્ટ્રિક દાખલ કરીએ તો શું થાય? તો કેપેસિટન્સ K ગણો થશે, વિદ્યુતભાર K ગણા થશે, સ્થિતિમાન એનું એ જ રહેશે, વિદ્યુત ક્ષેત્ર એનું એ જ રહેશે, અને ઉર્જા એની કેમાં ભાગની થશે. આ યાદ રાખશું આપણે, બરાબર? ઉર્જા શું થશે? તો ક્યુવી બાય ટુ કોન્સેપ્ટ વાપરીએ તો ક્યુ ડેસ કે ગણો, એટલે ઉર્જા કે ગણી થશે. તો આ જે ટેબલ છે ખૂબ જ અગત્યનું સમજાયું. કેપેસિટર સાથે બેટરી જોડી, જોડેલી જ રાખીને ડાયઇલેક્ટ્રિક ઉમેરો તો આ બધું થશે, બેટરી છૂટી કરીને ડાયઇલેક્ટ્રિક ઉમેરો તો આ થશે, આટલા ફેરફાર થશે. તો પહેલું કીધું છે કે એક સમાંતર પ્લેટ કેપેસિટરને વિદ્યુતભાર કરીને અલગ કરેલ છે એટલે બેટરી છૂટી કરી દીધી છે. હવે તેમાં ડાયઇલેક્ટ્રિક સ્લેબ દાખલ કરતા શું થશે? તો કોણ અચળ રહેશે? વિદ્યુતભાર અચળ રહેશે, બાકી બધામાં ફેરફાર થાય છે. વિદ્યુતભાર કેવો રહેશે? અચળ, એટલે વિદ્યુતભાર જવાબ આવશે. એક સમાંતર પ્લેટ કેપેસિટરને બેટરી વડે વિદ્યુતભાર કરીને બેટરીથી અલગ કરેલું છે. હવે તેની બે પ્લેટ વચ્ચેનું અંતર વધારતા અનુક્રમે વિદ્યુતભાર સ્થિતિમાનનો તફાવત અને કેપેસિટન્સમાં શું ફેરફાર થશે? તો 11મો પ્રશ્નમાં એવું કીધું છે કે એને વિદ્યુતભાર કરીને અલગ કરેલું છે એટલે ચાર્જ થઈ ગયું છે, નંબર ક્યુ વિદ્યુતભાર છે.
બે પ્લેટ વચ્ચેનું અંતર વધારતા, બે પ્લેટ વચ્ચેનું અંતર વધારતા વિદ્યુત ભાર તો વધશે નહીં, કારણ કે વિદ્યુત ભાર તો કોણ પૂરા પાડે એને, બેટરી, બેટરી તો છૂટી કરી દીધી છે એટલે વિદ્યુત ભાર એટલા જ રહેશે, એટલે વિદ્યુત ભાર અચળ રહેશે. એટલે પહેલું આવશે અચળ. સ્થિતિમાનનો તફાવત અને કેપેસિટન્સ, કેપેસિટન્સ શું થશે? એ એપ્સિલન નોટ બાય ડી. હવે તમે અંતર વધારો છો એટલે કેપેસિટન્સ ઘટે, સી ઘટે. હવે સી ઇઝ ઇક્વલ ટુ શું થાય? ક્યુ બાય વી. તો વી બરાબર શું થશે? ક્યુ બાય સી. ક્યુ અચળ અને સી ઘટે, સી ઘટે તો વી વધે એટલે વિદ્યુત સ્થિતિમાન વધે. જવાબ શું આવશે? અચળ વધે ઘટે. કેપેસિટરમાં સંગ્રહ પામતી ઊર્જા કોના સ્વરૂપમાં સંગ્રહ પામે? તો વિદ્યુત ઉર્જાના રૂપમાં સંગ્રહ પામે. કોના રૂપમાં સંગ્રહ પામે? વિદ્યુત ઉર્જાના રૂપમાં. અને એટલે વિદ્યુત એની ઉર્જા ઘનતા એકમ કદમાં રહેલી ઉર્જા લખો તમે તો એ આવશે હાફ એપ્સિલન નોટ ઇ સ્ક્વેર. આ બતાવે કે જ્યાં પણ વિદ્યુત ક્ષેત્ર હશે ત્યાં એકમ કદમાં આટલી ઉર્જા હશે. દસ માઇક્રોફેરાડ અને દસ કેપેસિટરો, આ કેપેસિટરથી મળતા મહત્તમ અને લઘુત્તમ કેપેસિટન્સનું ગુણોત્તર જોઈને શ્રેણીમાં જોડીએ, કેપેસિટરોને શ્રેણીમાં જોડીએ તો સમતુલ્ય કેપેસિટન્સ થશે 1/C ઇઝ ઇક્વલ ટુ 1/C1 પ્લસ 1/C2 પ્લસ અપ ટુ 1/CN આ રીતે. અને જો સમાન કેપેસિટરો જોડેલા હોય તો C/N થાય. C/N એટલે N કેપેસિટરોની સંખ્યા અને C કેપેસિટન્સનું મૂલ્ય. આ કેપેસિટન્સ એ ન્યૂનતમ કહેવાય. કેવું મળે? ન્યૂનતમ. અને જો એને સમાંતરમાં જોડીએ, શેમાં જોડીએ? સમાંતર. તો સમતુલ્ય કેપેસિટન્સ થશે બધા કેપેસિટન્સનો સરવાળો. અને સમતુલ્ય કેપેસિટન્સ શું થશે? એન ઇન્ટુ સી, જો સમાન મૂલ્ય ન હશે તો. અને તે સમયે કેપેસિટન્સ કેવું મળે? મહત્તમ. તો 10 માઇક્રોફેરેડના કેપેસિટર છે એટલે કેપેસિટન્સનું મૂલ્ય 10 માઇક્રોફેરેડ. એવા કેટલા કેપેસિટરો છે? 10. તો મહત્તમ અને ન્યૂનતમનો ગુણોત્તર, તો મહત્તમ કેપેસિટન્સ અને ન્યૂનતમનો ગુણોત્તર, તો મહત્તમ કેટલું આવશે? C/N. અને ન્યૂનતમ કેટલું આવશે? મહત્તમ કેટલું આવશે? C×N, N×C. અને આ આવશે C/N. C કેન્સલ, N ઉપર જશે, N સ્ક્વેર થશે. તો કેટલી સંખ્યા છે? 10, એટલે 100. આ કેપેસિટન્સ, કેપેસિટર કેટલું છે એના ઉપર આ ગુણોત્તર આધારિત નથી એવું પણ પૂછી શકાય. ગોળીય કેપેસિટન્સનું મૂલ્ય 1 માઇક્રોફેરેડ છે. કેપેસિટન્સ છે 1 માઇક્રોફેરેડ. ગોળીય કેપેસિટન્સનું સૂત્ર 4πε0R. તો R કેટલું થશે? C/4πε0. 1/4πε0 એટલે K થાય 9×10⁻¹. અને કેપેસિટન્સનું મૂલ્ય 1 માઇક્રો એટલે 10⁻⁶. એટલે આ થશે 9×10³. આટલી ત્રિજ્યા આવી તો વ્યાસ શું થશે એનો? ડબલ, 9×18×10³ એટલે 1.8×10⁴ મીટર. અંદરનો સવાલ પણ ખૂબ અગત્યનો જુઓ. એક સમાન વિદ્યુતભાર અને સમાન ત્રિજ્યા ધરાવતા પાણીના 27 નાના ટીપા ભેગા મળીને મોટું ટીપું બનાવે છે. એટલે આ નાના નાના ટીપાઓ છે તો ધારો કે એની ત્રિજ્યા સ્મોલ આવે છે એટલે એનું કદ વી લખીએ તો શું લખાશે? 4/3πr³ લખાશે. એવા 27 નાના ટીપા ભેગા થઈને, એવા કેટલા? 27 ભેગા થઈને મોટું ટીપું બનાવે તો એનું કદ કેટલું થશે? 4/3πr³ થશે. તો આર ત્રિજ્યા કેટલી થઈ આ મોટા ટીપાની એ શોધીએ તો મોટા ટીપાનું કદ બરાબર 27 × નાના ટીપાનું કદ થશે. મોટા ટીપાનું કદ 4/3πr³, નાના ટીપાનું કદ 4/3πr³. 4/3π કેન્સલ એટલે r³ બરાબર થશે 27r³. તો ઘનમૂળ લઈએ તો 3×9=27 એટલે 3r થશે. એટલે મોટા ટીપાની ત્રિજ્યા કેટલી થશે? 3r. હવે આના પર વિદ્યુત ભાર છે ધારો કે સ્મોલ ક્યુ, તો આના પર કેટલા વિદ્યુત ભાર થશે? 27 q² ભેગા થયા એટલે 27 q³ જેટલા થશે. તો મોટા અને નાના ટીપાના કેપેસિટન્સનો ગુણોત્તર, તો કેપેસિટન્સ સી ઇઝ ઇક્વલ ટુ શું થશે? Q/V. હવે ગોળા પર વિદ્યુત સ્થિતિમાન શું આવે? KQ/R. તો આ શું થશે? R/K. એટલે 4πε0R×R આ કેપેસિટન્સનું સૂત્ર થશે. તો કેપેસિટન્સનો ગુણોત્તર મોટા અને નાના ટીપા માટે, તો મોટા ભાગ્યા નાના ટીપાનો કેપેસિટન્સનો ગુણોત્તર એટલે થશે R મોટું ભાગ્યા R નાનું. એટલે મોટા મોટાની ત્રિજ્યા R છે અને આ નાનું, આ 3R/R. 3R/R એટલે કેટલું થશે? 3×3 = 1 જવાબ આવશે. આ ખૂબ અગત્યનો દાખલો. ધારો કે આના પરનો વિદ્યુત સ્થિતિમાનનો ગુણોત્તર પૂછ્યો હોય તો V ઇઝ ઇક્વલ ટુ થાય, આ એક્સ્ટ્રા કરીએ આપણે, KQ/R.
तो वी कोना संप्रमण में क्यू बाय आर ना संप्रमण में तो मोटा टीपा भाग्य नाना टीपा करो तो मोटा टीपा माटे क्यू केटलू छे कैपिटल क्यू भाग्य त्रिज्या केटली छे कैपिटल आर नाना टीपा माटे स्मॉल क्यू अने त्रिज्या स्मॉल आर कैपिटल क्यू 27 क्यू छे अने आ 3 आर छे आर अने क्यू कैंसल तो 9 तरी 27 आ 9 जेम 1 आवशे एटले स्थितिमान पूछ्यो होत तो 9 जेम 1 कैपेसिटन्स पूछ्यो होत तो 3 जेम 1 આ ખૂબ જ અગત્યનું. 16મો સવાલ. પૃથ્વીનો કદ V તથા સપાટીનું ક્ષેત્રફળ A છે તો કેપેસિટન્સ પૃથ્વી ગોળો છે તો કેપેસિટન્સ 4 પાઈ એપ્સિલન નોટ R. ત્રિજ્યા કે જે શોધશું તો પૃથ્વીનું કદ 4 બાય 3 પાઈ આર ક્યુબ અને સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર. બેનો ગુણોત્તર લઈએ તો શું થશે 4 4 કેન્સલ પાઈ પાઈ કેન્સલ આર બાય 3 થશે એનો ગુણોત્તર બરાબર. તો આર કેટલું લખાશે 3V બાય. હવે કેપેસિટન્સ સી બરાબર શું મૂકશું 4 પાય એપ્સિલન નોટ અને આર બરાબર 3V બાય એ 4 તરી 12 પાય એપ્સિલન નોટ વી બાય એ આ જવાબ આવશે. સત્તરમો સવાલ. સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટો વચ્ચેની જગ્યામાં પ્રારંભમાં હવા હોય અને ત્યારબાદ ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમ ભરી દેવામાં એટલે બેટરી છૂટી કરી વાળો કેસ તો વિદ્યુત ક્ષેત્રને કેપેસિટન્સ કે ગણા થશે. તો બેટરી છૂટી કર્યા બાદ શું થાય આપણને ખબર છે વિદ્યુતભાર કે વિદ્યુતભાર એટલા જ રહે કેપેસિટન્સ કે ગણું થાય વિદ્યુત સ્થિતિમાન એ કેમાં ભાગનું થાય વિદ્યુત ક્ષેત્ર એ કેમાં ભાગનું થાય ઉર્જા પણ કેમાં ભાગની થાય તો વિદ્યુત ક્ષેત્ર અને કેપેસિટન્સ કે ગણા થાય વિદ્યુત ક્ષેત્ર અને કેપેસિટન્સ કે ગણા એ ખોટું વિદ્યુત ક્ષેત્ર 1/k ગણો એ સાચું કેપેસિટન્સ કે ગણો આ સાચું એટલે બી ઓપ્શન સાચો સી વિદ્યુત ક્ષેત્ર કે ગણો ખોટું કેપેસિટન્સ 1/k ગણો ખોટું વિદ્યુત ક્ષેત્ર અને કેપેસિટન્સ 1/k ગણા એ પણ ખોટું. 18મો પ્રશ્ન. એ અને બી બિંદુ વચ્ચે સમતુલ્ય એટલે કે અસરકારક કેપેસિટન્સ કેટલું હશે તો આ પ્રમાણેની આકૃતિ આપી છે સી સી સી. હવે તમે અહીં જોશો તો આ કેપેસિટરના બે છેડા જોડાયેલા છે એટલે આ શોર્ટ થયેલા કહેવાય એટલે આ કેપેસિટર ગણતરીમાં લેવાનું નહીં જે શોર્ટ થયું હોય જેના બે છેડા જોડાયેલા હોય તો આ બે કેપેસિટન્સ હવે કેવા દેખાય સમાંતરમાં સમાંતરમાં શું થાય સરવાળો એટલે 2C જવાબ આવશે સમતુલ્ય. ચાલો 19મો સવાલ. એક વિદ્યુતભારિત કેપેસિટરની ઉર્જા યુ છે હવે બેટરી દૂર કરીને તેને તેના જેવા બીજા વિદ્યુતભારિત કેપેસિટર સાથે વિદ્યુતભાર રહિત કેપેસિટર સાથે જોડવામાં એટલે એક કેપેસિટર છે જેની ઉર્જા છે યુ એટલે એને આપણે ક્યુ સ્ક્વેર બાય 2C લખી શકીએ અને ઉપર વિદ્યુતભાર છે ક્યુ અને કેપેસિટન્સ છે સી એને આપણે જોડીએ બીજા તેના જેવા જ કેપેસિટર સાથે તો શું થશે સમાન કેપેસિટર સાથે જોડવાથી એના પરનો વિદ્યુતભાર વહેંચાઈ જશે ને કેટલો થઈ જશે સમાન રીતે વહેંચાશે સમાન કેપેસિટન્સ હોવાથી તો હવે ઉર્જા કેટલી થઈ તો બંનેની ઉર્જાનો સરવાળો એટલે પહેલાંની ઉર્જા ક્યુ સ્ક્વેર બાય 2C પ્લસ બીજાની ઉર્જા ક્યુ સ્ક્વેર બાય 2C તો કેટલી થશે આ ક્યુ સ્ક્વેર બાય 4 4 ટુ ઝા 8C અને એવું બે વખત એટલે ક્યુ સ્ક્વેર બાય 4C થશે એટલે આ ક્યુ સ્ક્વેર બાય 2C ની અડધી કહેવાય તો આ પહેલાં કરતાં અડધી થઈ એટલે ઉર્જા કેટલી થશે અડધી યુ બાય 2. 20મો પ્રશ્ન. 3 સમાન કેપેસિટરને સમાંતરમાં જોડી 3ને સમાંતરમાં જોડો 10 વોલ્ટ બેટરી વડે વિદ્યુતભારિત કરીએ છીએ કેટલા વોલ્ટની બેટરી લગાવો 10 વોલ્ટ તો બધા પર સ્થિતિમાન કેટલા જશે સમાંતરમાં સ્થિતિમાન સમાન એટલે બધા પર 10 વોલ્ટ જશે હવે તેમને બેટરીથી અલગ કરી એકબીજા સાથે શ્રેણીમાં જોડવામાં આવે એટલે આના પરનું સ્થિતિમાન 10 વોલ્ટ આના પરનું 10 વોલ્ટ અને આના પરનું પણ 10 વોલ્ટ એમને શ્રેણીમાં જોડવામાં આવ્યા તો જોડાણની મુક્ત પ્લેટો વચ્ચેનો સ્થિતિમાનનો તફાવત એટલે આ બે વચ્ચે સ્થિતિમાનનો તફાવત કેટલો હશે તો શ્રેણીમાં બધા સ્થિતિમાનનો સરવાળો થાય એટલે 10 10 10 30 વોલ્ટ થશે. તો આટલા કન્સેપ્ટ ઉપરથી તમારે દાખલા ગણવાના અને આને ધ્યાનમાં રાખવાના એક્ઝામમાં તમને આ કામ લાગશે.